નમસ્તે વિદ્યાર્થીઓ, આપણે પાઠ 7 આમ પણ હોય એ પાઠની શરૂઆત આપણે ગયા લેક્ચરમાં કરી હતી. તો એમાં આપણે સૌપ્રથમ ગીત અને સમાચાર એટલું આપણે અભ્યાસ કર્યો હતો. હવે એ જ પાઠની અંદર પેજ નંબર 85 ઉપર એક વાર્તા છે, એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અને એ વાર્તાનું નામ છે ગોરિયો ગુમ. શું નામ છે વાર્તાનું? ગોરિયો ગુમ. બરાબર, એટલે કે ગુમ એટલે કે ખોવાઈ જવું. કોઈ પણ વસ્તુ આપણી ખોવાઈ ગઈ હોય તો આપણે કહીએ છીએ ને કે મારી આ વસ્તુ ગુમ થઈ ગઈ છે. બરાબર, તો ચલો હવે આપણે વાર્તાની શરૂઆત કરીશું. કે એક નાનકડું ગામ, ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. એક નાનકડું ગામ હતું અને એ ગામની અંદર સોમાભાઈ નામના એક ખેડૂત રહેતા હતા. શું નામ હતું ખેડૂતનું? સોમાભાઈ. તેમની પાસે બે બળદ, સોમાભાઈની પાસે બે બળદ હતા. એકનું નામ કાળિયો અને બીજાનું નામ ગોરિયો. જુઓ, હવે સોમાભાઈ છે તો એમની પાસે બે બળદ હતા. શું નામ હતું બળદનું? એકનું નામ હતું કાળિયો અને બીજાનું નામ હતું ગોરિયો, કે જે ચિત્રની અંદર તમને દેખાઈ રહ્યા છે તમારા પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 85 ઉપર. બંને બળદ એમને ખૂબ વહાલા. સોમાભાઈને પોતાના બંને બળદ ખૂબ જ વહાલા હતા. માર્ચ મહિનો આવ્યો, બાજરી વાવવાનો સમય થયો. માર્ચ એટલે કે ત્રીજો મહિનો, ત્રીજો મહિનામાં બાજરીનું વાવેતર વાવવાનો સમય થઈ ગયો હતો. વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે. હવે આપણે જ્યારે પણ ખેતી કરીએ તો ખેતી કરતાં પહેલાં આપણે પહેલાં ખેતર ખેડવું પડે છે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદ લઈને ગયા. હવે સોમાભાઈની પાસે બે બળદ હતા, કાળિયો અને ગોરિયો. તો ખેતરની અંદર બાજરી વાવવાનો સમય થઈ ગયો હતો એટલે સોમાભાઈ પોતાના બંને બળદને લઈને ખેતરે જાય છે. હવે અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. સવારે વહેલા નીકળ્યા એટલે અડધું ખેતર ખેડાઈ ગયું અને પછી બપોર થઈ. સોમાભાઈ તો ભાથું ખાઈને આરામ કરવા સૂતા. હવે બપોર થઈ એટલે સોમાભાઈ ખેતરની અંદર ભાથું ખાધું અને પછી આરામ કરવા માટે સૂઈ ગયા. સોમાભાઈ બપોરે પોતાનું ભોજન લીધા પછી ખેતરમાં આરામ કરવા માટે સૂઈ જાય છે. હવે જુઓ, આ ચિત્રની અંદર તમને દેખાઈ રહ્યું છે. બરાબર, જુઓ, એક મોટું ઝાડ છે અને એ ઝાડની નીચે સોમાભાઈ આરામ કરવા માટે સૂઈ ગયા છે. બપોરનું ભોજન પતી ગયું છે. અને આ જુઓ, બે બળદ દેખાય છે તમને, એક કાળિયો અને આ ગોરિયો. બરાબર, તો ચલો હવે આપણે આગળ શરૂઆત કરીએ. હવે સોમાભાઈ જ્યારે જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. સોમાભાઈ જ્યારે ઊંઘીને ઉઠે છે તો જુએ છે કે બે બળદમાંથી એક બળદ ગાયબ થઈ ગયો છે. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. ખેતરની અંદર એક કાળિયો, એક જ બળદ એમને દેખાય છે, ગોરિયો એમને ક્યાંય દેખાયો નહીં. ખેતરમાં ઘણો શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. હવે એમણે ખેતરની અંદર ગોરિયાને ઘણો શોધ્યો પણ ક્યાંય ગોરિયો એમને મળ્યો નહીં. ગોરિયો ક્યાં ગયો હશે? હવે ખેતરમાં એમને ક્યાંય ગોરિયો જડ્યો નહીં, તો હવે તમે વિચારો કે ગોરિયો ક્યાં ગયો હશે. તો ચલો આપણે આગળ જોઈએ. બરાબર, બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તો ગોરિયાને શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. હવે જુઓ, ખેતર અડધું ખેડાઈ ગયું હતું. ત્યાર પછી આખું ખેતર ખેડાયા પછી સોમાભાઈએ બાજરી વાવતી વખતે ગોરિયાને ખૂબ જ શોધ્યો પણ એમને ક્યાંય ગોરિયો જડ્યો નહીં. બાજરી ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતરે આવે, બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ.
हवे जुओ बाजरी उगी ने मोटी थई गई अने सोमाबाई दररोज खेतरे आवे अने बाजरी जोईने हरखाय एटले के बाजरी जोईने खुश थई जाय। बराबर, ખેતરમાં બાજરી વાઈ હોય એટલે એ જ્યારે ઉગીને મોટી થાય તો આપણે કેટલા ખુશ થઈ જઈએ છીએ। તો એ બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં બધું ફરી ફરીને જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે પણ ગોરિયો ન ચડ્યો। સોમાબાઈએ ગોરિયાને ખૂબ જ ગોત્યો કે બાજરી ઉગીને મોટી થઈ પછી રોજ ખેતરે આવે અને બધે ગોતે પણ એમને ક્યાંય ગોરિયો જડ્યો નહીં। એ ગોરિયો ક્યાંથી મળશે? ચલો હવે આપણે આગળ જોઈશું કે ગોરિયો ક્યાંથી મળે છે। બરાબર, બાજરી પાકી ગઈ, ઊભી બાજરીના ડૂંડા લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો। હવે જુઓ કે બાજરી પાકી ગઈ છે અને તેને લણવાનો સમય આવી ગયો છે કે બાજરી લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો। ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા। હવે જુઓ, બાજરીના ડુંડા હોય તો એની અંદર બાજરીના દાણા હોય છે, તો એ ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, ચારણીથી ચાળ્યા, તગારામાં ભર્યા, કોથળામાં ભરીને ઘરે લાવ્યા પણ ગોરિયો ન જડ્યો, તે ન જ જડ્યો। ખેતરનું બધું જ કામ પતી ગયું। ખેતર ખેડતી વખતે ગોરિયો ગુમ થઈ ગયો હતો, તો બાજરી વાવી, બાજરી ઉગીને મોટી થઈ, તેના ડુંડા લણ્યા અને તેમાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા, એને ચારણીથી ચાળ્યા, પછી તગારામાં ભર્યા અને તગારાથી કોથળા ભરીને ઘરે લઈ લાવ્યા, તો પણ ગોરિયો ન જડ્યો, તે ન જડ્યો। સોમાભાઈને ગોરિયો એમનો ક્યાંય જડ્યો નહીં। કોથળામાંથી બાજરી કાઢી ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી। હવે જુઓ, કોથળા ભરીને ઘરે લાવ્યા અને ઘરે લાવ્યા પછી પણ બાજરી ફરીથી સાફ કરી। તમારા ઘરે પણ કંઈ પણ અનાજ લાવો છો તો તમારા મમ્મી એ બધું અનાજ સાફ કરતા હશે। બરાબર ને, તમે જોયું જ હશે કે ઘરે અનાજ આપણે સાફ કરીને જ વાપરીએ છીએ। બાજરી કાઢીને ફરીથી સાફ કરીને ઘંટીમાં દળી। રોટલા બનાવતા પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો। હવે જુઓ, રોટલા બનાવતા પહેલાં તમારા મમ્મી લોટ ચાળે છે ને બાજરીનો, કે રોટલી બનાવીએ આપણે તો રોટલીનો લોટ પણ આપણે ચાળીને પછી જ ઉપયોગ કરીએ છીએ। હવે લોટ ચાળી જોયો તોય ગોરિયો ન જડ્યો, તે ન જ જડ્યો। સોમાભાઈને તો સતત ગોરિયાના જ વિચાર આવ્યા કરે। હવે જો આપણે કંઈક નાની એવી વસ્તુ ખોવાઈ ગઈ હોય તો એ વસ્તુ માટે પણ આપણને એમ થાય છે કે મારી વસ્તુ ક્યાં જતી રહી હશે, ક્યાં ખોવાઈ ગઈ હશે, અને એ વસ્તુ આપણને મળે નહીં ત્યાં સુધી આપણને શાંતિ થતી નથી। તો સોમાભાઈનો તો બળદ જ ખોવાઈ ગયો હતો એટલે આખો દિવસ એ ગોરિયાના જ વિચાર કર્યા કરે, મારો ગોરિયો ક્યાં ગયો હશે ને શું કરતો હશે। ઘરના બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા। હવે સોમાભાઈ શું વિચારતા હતા કે મારો ગોરિયો ક્યાં ગયો હશે અને શું કરતો હશે, એ એમને સતત ચિંતા થયા કરતી હતી। હવે જુઓ, આપણે આગળ જોઈશું, નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા। હવે જે ખેતરમાંથી બાજરી લાવી હતી એ બાજરી સાફ કરીને ઘંટીમાં દળી અને પછી એમાંથી રોટલા બનાવ્યા, એટલે કે નવી બાજરીના રોટલા તૈયાર થયા, સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા। ગામડામાં લોકો કેવા બનાવે રોટલા, એકદમ મોટા મોટા હોય છે, સૌ સાથે જમવા બેઠા। તમને લાગે છે કે ગોરિયો મળશે? હવે જુઓ, બધા સાથે જમવા બેઠા, તો હવે બાળકો તમને શું લાગે છે કે ગોરિયો મળશે ખરો? તો ચલો આપણે આગળ જોઈએ। બરાબર, સૌની થાળીમાં રેવા બહેને એક રોટલો મૂક્યો। હવે રેવા બહેન કોણ છે? સોમાભાઈના પત્ની છે, એટલે રેવા બહેને બધાની થાળીમાં એક રોટલો મૂક્યો। સોમાભાઈની દીકરી સપનાને કોપટી બહુ ભાવે, આ સોમાભાઈની દીકરી છે, સોમાભાઈની દીકરી, એનું નામ શું છે? સપના। તો સપનાને રોટલાની કોપટી એટલે કે ઉપરનું જે પાતળું પડ હોય છે એને શું કહેવાય? કોપટી, એ કોપટી સપનાને બહુ ભાવે।
તેણે હળવેથી રોટલાની કોપટી ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી. એણે શું કર્યું? રોટલાની કોપટી ખોલી અને પછી મોટેથી ચીસ પાડી. બાપુ આપણો ગોર્યો, એણે મોટેથી ચીસ પાડી. બાપુ આપણો ગોર્યો. સોમાભાઈ તો થાળી ધકેલીને કૂદકો માર્યો અને કોપટી નીચે જોયો તો ગોળિયો નિરાતે બેઠો બેઠો વાગોળતો હતો. હવે જુઓ શું છે આમાં, કે સોમાભાઈએ થાળી પોતાની થાળીને થોડી આઘી ધકેલી અને કોપટી નીચે જોયું તો ગોળિયો નિરાતે બેઠો બેઠો વાગોળતો હતો. વાગોળવું એટલે કે જે ગાયને બળદ છે ને, આપણે જે એને કંઈ પણ ખાવાનું આપીએ એટલે એ બધું એક સાથે પહેલાં ખાઈ જાય છે અને પછી નિરાતે એ લોકો એક જગ્યાએ બેસી અને એ બધું ફરીથી મોંમાં લાવી અને બધું ચાવી ચાવીને ખાય છે, એટલે એને શું કહેવાય? વાગોળવું કહેવાય. સોમાભાઈ તો નાચવા માંડ્યા, મળી ગયો મળી ગયો, મારો વાલો ગોરિયો મળી ગયો. હવે સોમાભાઈ તો ગોરિયાને જોઈને ખુશ થઈ ગયા કે મારો ગોરિયો મળી ગયો. હવે ચલો આગળ છે પેજ નંબર 87. આખી વાર્તામાં તમને ક્યારે બહુ હસવું આવ્યું? હવે બાળકો તમે આખી વાર્તા સાંભળી તો આખી વાર્તામાં તમને ક્યારે બહુ હસવું આવે છે? તો જુઓ શું આવશે આમાં. તો આ વાર્તાની અંદર જ્યારે આપણે એવું સાંભળીએ છીએ કે ગોરિયો રોટલાની કૂપટીમાંથી મળ્યો એટલે એ સાંભળીને આપણને ખૂબ જ હસવું આવે છે, કારણ કે રોટલાની કૂપટીમાં ક્યારે બળદ સમાય નહીં, એમાંથી ક્યારે બળદ એની અંદર હોઈ શકે તો ના, તો એ સાંભળીને આપણને ખૂબ જ હસવું આવે છે. હવે જુઓ ચાલો હસીએ. તો બાળકો આ બધી પ્રવૃત્તિ તમારે ઘરે કરવાની છે. હવે આગળ છે વાંચો અને હસો. કૌંસમાં આપેલી રીતે હસો, તો એમાં પણ એ પ્રમાણે છે કે જુઓ ઝાડ પરથી કીડી પડી તો નીચે હાથી દબાઈ ગયો, તો તમારે આમાં શું લખેલું છે? હી હી હી. તો આવી રીતે તમારે હસવાનું છે, હી હી કરીને. નંબર 2, ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અડધો ઊંઘી ગયો. હવે આ શું છે કે ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અને અડધું ઊંઘી ગયો, એ વસ્તુ ક્યારેય બને નહીં, એટલે આ માત્ર એક હસવા માટે છે, મનોરંજન માટે છે. નંબર 3, પતંગે દોરી છોડવા માટે ફેરકીને મિસ કોલ કર્યો. આમાં શું લખેલું છે? હું હું. તો તમારે પણ આવી રીતે હસવાનું છે. નંબર 4, મેં તો ડબ્બામાંથી કંઈ નહીં કાઢીને પેટ ભરીને ખાધું, હી હી હી. નંબર 5, કીડીએ હાથીનું શર્ટ પહેરી લીધું. આમાં શું લખેલું છે? હા હા હા. તો તમારે આવી રીતે હસવાનું, એક્ટિંગ કરવાની છે. નંબર 6, મચ્છરે માઇકમાં ગીત ગાયું. નંબર 7, બળદે ખાવા માટે ઘાસનું તણખલું તોડ્યું તો તેના ઉપર સોમાભાઈ બેઠા હતા. હવે જુઓ કે આ બધાની પાછળ, વાક્યની પાછળ જે કૌંસ આપેલો છે અને કૌંસમાં જે લખેલું છે એ પ્રમાણે તમારે અવાજ કરીને હસવાનું છે, બરાબર. હવે આપણે આજે વાર્તા સુધી આપણે અભ્યાસ કર્યો અને હવે આપણે વાતચીત, આગળના જે પ્રશ્નો છે એના વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. હવે જુઓ વાતચીતની અંદર પહેલો પ્રશ્ન છે, સોમાભાઈના બંને બળદના નામ પાડો. તો હવે એમના બળદના નામ તો છે એક કાળિયો અને ગોરિયો, તો આપણે આ સિવાય બીજા બે નામ પાડવાના છે. કયા નામ આપણે પાડીશું? તો સોમાભાઈના બંને બળદના નવા નામ સાંભળો અને ધોળિયો રાખી શકાય. કયા નામ? સાંભળો અને ધોળિયો. આ સિવાય તમને જેવો બીજા કોઈ નામ યોગ્ય લાગે તો તમે એ પણ લખી શકો છો. હવે નંબર 2, ગોરિયો શોધવા માટે સોમાભાઈએ ક્યારે ક્યારે તપાસ કરી? તો એમાં શું આવશે કે ગોરિયો બળદ શોધવા માટે સોમાભાઈએ એક તો બાજરી વાવતી વખતે તપાસ કરી, બાજરી મોટી થયા પછી
रोज तपास करता हता। बाजरी लणती वखते तपास करी पछी बाजरी दळावता अने चारता वखते पण तपास करी अने रोटला बनावती वखते पण तपास करी पण तो एमने गोरियो क्यांय चढ्यो नहीं। हवे त्रीजा नंबर में छे कि छेल्ले गोरियो क्यांथी मळ्यो, तो छेल्ले गोरियो एक रोटलानी कुपटी माथी मळ्यो। नंबर चार, गोरियो मळ्यो ते तमने साचू लागे छे कि गप्पो? हवे जो गोरियो मळ्यो तो ए आपणने केवुं लागे छे? गप्पू लागे छे, बराबर ने? कारण के ए वस्तु साची नथी। रोटलानी कुपटीनी अंदरथी क्यारे गोरियो मळे नहीं। गोरियो शुं छे? बळद छे। तो बळद क्यारे रोटलानी अंदर समाये नहीं, एटले आ शुं छे? एक प्रकारनुं गप्पू छे। नंबर पांच, गोरियो क्यांथी मळ्यो होत तो तमने साचुं लागत? तो जो गोरियो खेतरनी बहार क्यांक वाड पासेथी मळ्यो होत तो आपणने साचुं लागत। ખેતરની બહારથી કે ગામમાંથી કે બીજે ક્યાંકથી મળ્યો હોત તો આપણને સાચું લાગત, બરાબર? તો બાળકો, આજનો અભ્યાસ આપણે અહીં સુધી કરીશું અને હવે આગળનો અભ્યાસ પેજ નંબર 88 જે આપણે આવતા લેક્ચરમાં અભ્યાસ કરીશું। અસ્તુ।